ગર્વ એટલે અભિમાન. અભિમાન ન કરવું. અભિમાન જેવી કોઈ ખરાબ વસ્તુ નથી. અભિમાન કરવા જેવું નથી. સમુદ્રને થયું બહુ મોટો છું, અભિમાન આવ્યો, ખારો થઈ ગયો, કોઈને કામ નથી લાગતો. નદીમાં તળાવના પાણી કેટલા મીઠા છે. વનની ચરણોથી એને અભિમાન થયો, મારી જેવી કોઈ રૂપાણીથી મોઢું કાળું કઢાયું. સોના હાથે જોખાય પણ કોઈ કિંમત નથી. સોનાની સાથે જોખાય ચરણોથી, કિંમત નહીં. ગર્વ કયો લંકાપતિ રાવણે, રણમાં રડી ગયો. એમ અભિમાન ન કરવો. ભગવાન કહે છે અભિમાની માણસો મારું ભજન નથી કરતા, મને ગમતા બી નથી, એ મારી શરણમાં બી નથી આવતી. જે શરણમાં આવે ને તારે છે. કબીર સાહેબ બોલા, શરણે આવ્યો અને તાર્યો, પછી ગમે એવો પાપી હોય પૂરું થઈ જાય. માટે પ્રભુનું ભજન કરો, હલતા ચલતા